હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું સાઉથ ગુજરાતની એક ફેમસ અથાણાની રેસીપી, જેનું નામ છે પાણીચું। આ અથાણાની એક ખાસ વાત છે કે વગર કોઈ મસાલો યુઝ કરીએ, ફક્ત હળદર અને મીઠુંમાંથી જ આ અથાણું બને છે અને ખાવામાં બિલકુલ પણ ગરમ નથી પડતું। નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ આ અથાણું વગર કોઈ સંકોચે ખાઈ શકે છે, કારણ કે બિલકુલ પણ નુકસાન નથી કરતું। ઇવન જો તમે પ્રેગ્નન્ટ હોય તો પણ આ અથાણું તમે ખાશો તો તમારા મોઢાનો સ્વાદ સુધરી જશે। એકદમ ઓછી સામગ્રી યુઝ કરીને આ પાણીચું અથાણું બની જાય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો પાણીચું કેરીનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 1.5 કિલો જેટલી કેસર કેરી લીધી છે, જે આ રીતની એકદમ નાની નાની સાઇઝની કેરી હોય એવી જ આપણે લેવાની છે। આ કેરી અત્યારે જ અમે ખેતરમાંથી તોડીને લાવ્યા છે, મતલબ કે જ્યારે મારી આ રેસીપી બનાવવાની હતી તો અડધો કલાક પહેલાં જ અમે એને ખેતરમાંથી તોડીને લાવ્યા હતા। તો એકદમ ફ્રેશ અને કડક કેરી છે। કેરી બિલકુલ પણ વાસી કે સોફ્ટ ના હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું। હવે એક થાળાની અંદર આપણે 1.5 કપ જેટલું આખું મીઠું ઉમેરી દઈશું। 1 કપ મીઠું ગ્રામમાં જોશો તો 180 ગ્રામ થશે અને અડધો કપ ગ્રામમાં 90 ગ્રામ થશે। ટોટલ આપણે 270 ગ્રામ આખું મીઠું લેવાનું છે। જો તમે 250 ગ્રામ મીઠું લઈ લેશો તો પણ ચાલશે, પણ આ રેસીપી માટે બની શકે તો મીઠું આપણે આખું જ લેવાનું છે। હવે એની અંદર આપણે મેઝરિંગ સ્પૂનથી જ માપીને 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી જેટલી હળદર ઉમેરીશું। હવે આની અંદર આપણે 1/4 કપ એટલે કે ગ્રામમાં 45 ગ્રામ જેટલું કેસ્ટર ઓઇલ એટલે કે દિવેલ ઉમેરીશું। એમએલમાં જોશો તો આ 50 ml છે। આ રેસીપીમાં આપણે કેસ્ટર ઓઇલનો જ યુઝ કરવાનો છે। જો તમે સાદું કોઈ તેલ યુઝ કરશો તો આ અથાણું તમારું આખું વરસ માટે રહેશે નહીં અને અધવચ્ચે જ બગડી જશે। તો હવે આ ત્રણેય વસ્તુને આપણે હાથથી આ રીતે બરાબર મિક્સ કરી લઈએ। 1.5 કિલો કેરી માટે આ એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે, તો જો તમે આને બનાવવાના હોય તો આ જ મેઝરમેન્ટ ફોલો કરવું। તો બરાબર આ રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે જે કેરી છે એમાંથી થોડીક કેરી અમે આની અંદર એડ કરીશું। થોડી કેરી એડ કરીને આપણે એને સરસ રીતે કોટ કરી લેવાની છે। કેરીને મેં એક વખત સાફ પાણીએ ધોઈ લીધી હતી અને પછી મેં એને કપડાથી લૂછી લીધી હતી। તો હળદર, મીઠું અને દિવેલ ત્રણેયને આપણે કેરીની ઉપર આ રીતે સરસ રીતે કોટ કરવાનો છે। ખાસ કરીને કેરીનો જો ઉપરનો ડીચાવાળો ભાગ હોય છે એના ઉપર આપણે દિવેલ લગાવવાનું છે, જેથી ત્યાંથી એ કેરી આપણી બગડે નહીં। જો તમને ભૂખ ના લાગવાનો પ્રોબ્લેમ હોય અને તમે રોજ આ અથાણું દાળ ભાત શાક રોટલી સાથે લંચમાં ખાશો તો તમારી ડાયજેશન સિસ્ટમ પણ સુધરશે અને તમને જે ભૂખ ના લાગવાનો પ્રોબ્લેમ છે એ પણ તમારો સોલ્વ થઈ જશે। તો બધી જ કેરીને આ રીતે મેં સરસ કોટ કરી લીધી છે। હવે આપણે કાચની કે પ્લાસ્ટિકની આ રીતની મોટી જાર લઈ લઈશું। એની અંદર આપણે કેરી એડ કરી દેવાની છે। હું હંમેશા આ રીતે પ્લાસ્ટિકની જ જારનો યુઝ કરી છું આ અથાણું બનાવવા માટે, કારણ કે વારે વારે આપણે એને હલાવવું પડે છે। તો ભૂલથી જો કાચની કે ચિનાઈ માટીની બરણીનો યુઝ કરીએ છીએ તો ઘણી વખત એ ફૂટી પણ જાય છે। તો હું અને મારી મમ્મી આ જ જારનો યુઝ કરીએ છીએ। તો બધી જ કેરીને આપણે આ રીતે જારમાં એડ કરી દઈએ। હવે આપણે ફરીથી જે બાકી વધેલી આમ છે કેરી છે એની અંદર પણ સેમ પ્રોસેસ કરવાની છે। તો થોડી કેરીને આપણે હળદર, મીઠું અને દિવેલમાં કોટ કરતા જઈશું અને જારની અંદર આપણે એડ કરતા રહીશું। ઘણી વખત મરચાં મસાલાવાળું અથાણું ખાવાથી શરીરમાં ગરમી થવા લાગે છે અને ઘણાને ખીલ પણ થવા લાગે છે। તો આ અથાણું ખાવાથી તમને બિલકુલ પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે આ વગર મસાલાનું અથાણું હોય છે। અને અહીંયા મેં કેસર કેરી લીધી છે। તમે ચાહો તો એકદમ નાની નાની સાઇઝની જે તોતાપુરી કેરી આવે છે એ પણ લઈ શકો છો, પણ કેરી જેટલી નાની સાઇઝની હશે એટલું વધારે સારું રહેશે। તો બધી જ કેરીને સરસ રીતે મેં કોટ કરી લીધી છે। એને પણ આપણે જારમાં ભરી લઈએ અને બાકીનું જે ત્રીજો બેચ છે કેરીનું એને પણ આપણે આ જ રીતે કોટ કરીને જારની અંદર એડ કરી દેવાની છે। અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક કેરી બાકી હતી અને પણ મેં સરસ હળદર, મીઠું અને દિવેલમાં કોટ કરી લીધી છે। એને પણ આપણે જારમાં એડ કરી દઈએ। ટોટલ 1.5 કિલો કેરી આપણે બધી જ એડ કરી દેવાની છે। હવે જે મીઠું વધેલું હતું એને પણ આપણે જારની અંદર એડ કરી દઈશું। એને આપણે ફેંકવાનું નથી, કારણ કે આ જ મીઠાનું થોડુંક પાણી પણ નીકળશે જ્યારે મીઠું ઓગળશે ત્યારે। તો એને પણ આપણે જારમાં એડ કરી દઈએ। હવે આપણે હાથ ધોઈને જારનું જે ઢાંકણ છે એને બંધ કરી દઈશું અને 2 દિવસ માટે એને આપણે એમ જ રહેવા દઈશું। અત્યારે આપણે આની અંદર પાણી કે બરફ કંઈ જ નહીં ઉમેરીએ। 2 થી 3 દિવસ આપણે એને રહેવા દઈશું અને દિવસમાં 2 વખત જ્યારે પણ યાદ આવે એને મિક્સ કરવાનું નથી ભૂલવાનું। તો ફ્રેન્ડ્સ, પૂરા 3 દિવસ પછી તમે જોઈ શકો છો કે થોડું મીઠું ઓગળવાનું શરૂ થઈ ગયું છે। ટોટલી મીઠું હજી નથી ઓગળ્યું।
થોડુંક જ મીઠું હજી ઓગળ્યું છે, થોડુંક ઓગળવાનું બાકી છે, જે ધીરે ધીરે ઓગળી જશે. તો હું તમને એને ખોલીને પણ બતાવું છું. તો તમે જોઈ શકો છો કે કેરી જે આપણે શરૂઆતમાં ગ્રીન કલરની એડ કરી હતી એનો કલર પણ થોડો થોડો બદલાવાનો શરૂ થઈ ગયો છે. ટોટલી કેરીનો હજી કલર નથી બદલાયો, બસ થોડો થોડો કલર બદલાવાનું શરૂ થયું છે. આ અથાણુંને બનવામાં થોડો સમય વધારે લાગે છે. તો હવે એની અંદર આપણે એક મીડિયમ બોટલ ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરી દઈશું. આગળ આપણે થોડાક દિવસ પછી એમાં બરફ પણ ઉમેરીશું, પણ અત્યારે આપણે 3 દિવસ પછી એમાં ફ્રીજનું ઠંડુ પાણી ઉમેર્યું છે. બરાબર આપણે એને ચમચાથી મિક્સ કરી લઈશું અને ઢાંકણ બંધ કરીને 4 થી 5 દિવસ માટે આપણે એને ફરીથી રહેવા દઈશું. દિવસમાં 2 વખત આપણે એને હલાવી લેવાનું છે, જેથી કેરી આપણી ઉપર નીચે થઈ જાય. તો બરણી જે છે એને તમારે આંખની સામે જ ક્યાંક મૂકવી, જેથી તમને એને હલાવવાનું પણ યાદ આવે. તો થોડુંક આ રીતે આપણે એને હલાવી દઈશું અને 5 દિવસ માટે એને રહેવા દઈશું. તો 4 થી 5 દિવસ પછી આપણે ઢાંકણ ખોલીને એને જોઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો હળદરનો કલર અને મીઠુંનો ટેસ્ટ કેરીની અંદર એકદમ સરસ બેસી ગયો છે અને કેરી આપણી જે છે થોડી થોડી આ રીતે સંકોચાવાની પણ શરૂ થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર એક ટ્રે બરફની એડ કરી દઈશું. ઠંડુ પાણી અને બરફના ટુકડા એડ કરવાથી અથાણું આખું વરસ માટે બહાર જ એવું ને એવું રહે છે. તમારે એને ફ્રીજમાં રાખવાની પણ બિલકુલ જરૂર નથી. બહાર જ એ બિલકુલ પણ બગડશે નહીં. પણ આખું વરસ તમારે 2-3 દિવસ પછી એક વખત જારને હલાવી લેવાની છે, જેથી પાણીની ઉપર સફેદ કલરની ફૂગ ના લાગે. તો જારનું ઢાંકણ બંધ કરીને એકવાર આપણે એને હલાવી લઈએ અને એક અઠવાડિયું આપણે એને ફરીથી રહેવા દઈશું. એક અઠવાડિયા પછી એટલે કે ટોટલ 15 થી 16 દિવસ પછી આપણું પાણીચું કેરીનું અથાણું બનીને તૈયાર છે. 15 થી 16 જ દિવસમાં આ અથાણું ખાવા માટે તૈયાર થઈ જાય છે. તો ઢાંકણ ખોલીને પણ તમને હું બતાવું છું. તમે જોઈ શકો છો હળદરનો કલર તો એના ઉપર સરસ ચડી જ ગયો છે, પણ જો તમે એને ખાઈને જોશો તો મીઠુંનો પણ એકદમ સરસ ટેસ્ટ કેરીની અંદર આવી ગયો હશે. અથાણું જે છે એ બની ગયા પછી કેરી આ રીતે થોડીક સંકોચાઈ જશે. તો એને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ. અને આ અથાણું થોડુંક ચીકણું હોય છે, કારણ કે આપણે એમાં દિવેલ ઉમેર્યું હતું. તો ખાતી વખતે તમારે એને સાફ પાણીથી ધોઈ લેવાનું છે. એ પછી કટ કરીને તમે એને લંચમાં દાળ ભાત શાક રોટલી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. સાઉથ ગુજરાતની 100 વર્ષ જૂની ટ્રેડિશનલ રેસીપી તમે કહી શકો છો, જે દાદી નાનીના જમાનાની છે. તો એક વખત આ રેસીપીને તમે ટ્રાય ચોક્કસ કરજો. આ અથાણું સાઉથ ગુજરાતમાં ઘરે ઘરે બને છે, તો એકવાર તમે પણ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ પાણીચા કેરી અને અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.